નમસ્કાર. પીવીઆર એગ્રી જેનેટિક્સ હિંમતનગર. આજે તારીખ 8/4/2025. શું નામ મિત્ર તમારું? યોહાન રોતીલાલ. બરાબર. કયું ગામ? મુળત. તમે કઈ વેરાયટી બનાવી ભીંડાની? સિમ્બા. બરાબર. ક્યાંથી લાવ્યા હતા? વાલોડ. વાલોડ. તાપી એગ્રો સેન્ટર વાલોડ. હા, કેવી લાગી તમને આ ભીંડાની વેરાયટી? સારી લાગી. બરાબર. કેટલા કિલો રોપાણ કરેલું છે? 2 કિલો. કેટલો માલ નીકળે છે? 10-12 મણ નીકળે. 10-12 મણ માલ નીકળે છે. બરાબર. આપ જોઈ શકો છો પીવીઆર એગ્રી જેનેટિક્સ સિમ્બા વેરાયટી ભીંડાની તાપી એગ્રો સેન્ટર વાલોડથી લાવેલા છે મિત્ર. સિંગની ક્વોલિટી પણ આપ જોઈ શકો છો. બાર મણ માલ નીકળે છે. 2 કિલોનું રોપાણ કરેલું છે. આપ જોઈ શકો છો પ્લોટ.